મેલડીનું ધૂણવું શકે, મારું ધૂણવું તમારું ગાવું શકે, તમારા ગાવામાં કુદારો ખોમી નહીં આવું મારા મેલડીના પ્રભુ કે છે. બુઆજી દરેકની જે થશે આ તો શિકોતરનું નોતડું છે ભાઈ, શબોળો અને વસ્તી કલક કલક શિકોતરના નોતરા થઈ નહીં શકે. શબોળો આ શિકોતરના રાજવાળો કુટુંબવાળો એના પ્રભુ કે છે આ શિકોતરના નોતરે તેડાઈ છે. શબોળો આન કોકનો હાથ પકડી જાય. શબોળો વસ્તી જાજી પડી વેગી કરી છે. શબોળો એમના મંડળવાળા થોડું હાચવી લેજો કે તમારું ના હાચવું તો હું ભગતની મેલડી નથી કે મારો મેલડીનો ભગવાન એવું કે છે. ભુવા ભક્તો શબોળો એને ભાવ કરીને ચડાયા છે તો ઘડી બે હજો કે ની વાત મેલડીના પ્રભુ કે છે. શબોળો વસંતભાઈ આ તો મેલડી ચાહુ મારી બેઠી છું. તમારી ભુવા ભક્તિ કોદાળો આગુ પાછું નહીં થવા દઉં મારા મેલડીના પ્રભુ કે છે. તમે શિકોતરના નોમે ધૂણો હજારે તજાઈને આપ્યા તો મારું મેલડીનું વેણ શકે હવે મજા. પણ ભુવાજી કોકને કડવું ના લાગે તો વાત થયું કે હું છું કે ચબાળો હું પીવું એટલે બોનમાં આવી જાઉં છું કે ચબાળો પણ જાજી વસ્તી ભેગી કરી છે ભાઈ, જાજુ બોલાય નહીં કે વસંતભાઈ. પણ આ શિકોતરના મારામ રજો કે અને આ શિકોતરના ઓટલે બેસજો કે તમારી પેટીએ પાર ના બધું તો હું મેવાની માણા નથી કે શબોળો પ્રજાપતિઓ. આ શિકોતરના થઈ જજો, મારા મેલડીના થઈ જજો, બ્રહ્માની ગોગાના થઈ જજો કે શબોળો તમારા ઉમળે કોદારો દીકરા નહીં ખૂટે. હું ભગતની માતા કહું છું કે શબોળો.